कटलाल नगरपालिकामां ताजेतरमां योजायेली प्रमुख तथा उपप्रमुखनी चूंटणीमां भाजपमां बढवो करी प्रमुख पदेथी चूंटायेल प्रशांत पटेल अने उपप्रमुख पदेथी चूंटायेल जिग्नेश भावसारे पद मेळवाना मात्र चार दिवसमां ज राजीनामुं आपता समग्र खेड़ा जिल्लाना राजकारणमां चर्चानो विषय बन्यो छे। शुं छे समग्र मामलो जोईए अहेवालमां। नमस्कार, तमे जोई रह्या छो गुजरात तक अने आपनी साथे हुं छुं हेताली શાહ। कटलाल नगरपालिकानी 18 वर्ष पहला योजायेल चूंटणीमां कुल 24 बैठकोमांथी 15 बैठक पर भाजपना सभ्यो चूंटाया हता अने 9 बैठक पर कांग्रेसना, जेने लईने भाजपे प्रमुख उपप्रमुख माटे जे मेन्डेट आप्युं हतुं ते हर्षद पटेलने आप्युं हतुं अने उपप्रमुख पद माटे जिग्नेशभाई भावसारने मेन्डेट अपायुं हतुं। जो कि ते समये चूंटणीमां बढवो करनार भाजपना सभ्य प्रશાંત પટેલે પણ પાર્ટીના મેન્ડેટની અવગણના કરી પ્રમુખ પદ માટે ફોર્મ ભર્યું હતું, જેને લઈ 24માંથી 14 સભ્યોએ પ્રશાંતભાઈ પટેલને સમર્થન આપ્યું હતું, ત્યારે પ્રશાંત પટેલ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા। જો કે ઉપપ્રમુખ પદ માટે જિગ્નેશ ભાવસારને જ મેન્ડેટ અપાયું હતું, પરંતુ જિગ્નેશ ભાવસારે પ્રશાંત પટેલને ટેકો કર્યો હતો, જેને લઈને ભાજપે કઠલાલમાં સત્તા ગુમાવી, જેને લઈ ભાજપના 15 સભ્યો હોવા છતાં કઠલાલ નગરપાલિકા ગુમાવતા ભાજપે બળવો કરનાર 5 સભ્યોને તાત્કાલિક સસ્પેન્ડ કરી દીધા। મહત્વની બાબત એ છે કે કઠલાલમાં છેલ્લા 10 વર્ષથી એક હતું શાસન ભોગવતા પ્રશાંત પટેલે આ વખતે ભાજપની સામે બાયો ચઢાવી સત્તા મેળવી હતી અને સ્થાનિક લેવલે પ્રશાંત પટેલ પોતાનું ધાર્યું કરાવવાનો સ્વભાવ ધરાવતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે। એવામાં પ્રશાંત પટેલની શરણાગતિ એ સૌના માટે આશ્ચર્ય સર્જ્યું છે। પ્રશાંત પટેલે આજે નડિયાદ કલેક્ટર કચેરીએ આપેલ રાજીનામામાં સામાજિક તથા અંગત કારણોસર રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું છે, તો પ્રમુખ જિગ્નેશ ભાવસારે પણ આ જ કારણ ધરી રાજીનામું આપ્યું છે। જો કે પ્રશાંત પટેલની શરણાગતિ પાછળ કયા પરિબળો કામ કરી ગયા તે તો સમય જ બતાવશે, પણ રાજકારણમાં જે ચર્ચાએ જોર પકડ્યું છે તેમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ આ સમગ્ર ઓપરેશન પાર પાડ્યું છે અને એમાં પણ તેમનો સાથ કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાએ આપ્યો છે। ત્યારે હવે ભાજપ સામે બળવો કરનાર અને ભાજપે જે 5 સભ્યોને સસ્પેન્ડ કર્યા છે તે સભ્યો તો હાલ ન ઘરના કે ન ઘાટના જેવા તેમની સ્થિતિ થઈ ગઈ છે। મહત્વનું છે કે જ્યારથી ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ પદે અજય બ્રહ્મભટ્ટ આવ્યા છે ત્યારથી ખેડા જિલ્લામાં ભાજપ સંગઠન મજબૂત બન્યું છે। જે વિધાનસભા કોંગ્રેસનો ગઢ હતી ત્યાં પણ ભાજપને અજલા જે પ્રમુખ છે તેમણે મજબૂત કરી કોંગ્રેસને એક બાદ એક ઝટકો આપી રહ્યા છે। ત્યારે હવે આવનાર લોકસભાના ઇલેક્શનમાં શિસ્તમાં ન રહેતા ભાજપના સભ્યો સામે જિલ્લા ભાજપ પ્રમુખે એક ઉદાહરણ પૂર્યું પાડ્યું હોવાની ચર્ચા પણ રાજકીય ગલિયારોમાં થઈ રહી છે। હાલ તો અત્યારે કઠલાલ પાલિકાના પ્રમુખ ઉપપ્રમુખના રાજીનામાથી ક્યાંક ને ક્યાંક કઠલાલ ભાજપમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે અને આવનારા દિવસોમાં કઠલાલ નગરપાલિકામાં ફરી એકવાર ભાજપનો ભગવો પણ લહેરાવી શકે છે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે અને ભાજપનો ભગવો લહેરાય તો પણ નવાઈ નહીં। હાલ તો જે પ્રમુખ અને ઉપપ્રમુખ જે છે તેમનું જે રાજીનામું છે તે કલેક્ટરે સ્વીકારી લીધું છે અને આવનારા દિવસમાં કઠલાલ નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખ પદની ચૂંટણી યોજાય છે ત્યારે શું નવા જે રાજકીય ગતિવિધિઓ તે જ બને છે તે જોવું રહ્યું। હેતાલી શાહ, ગુજરાત તક, ખેડા।